હેલો, વેલકમ ટુ જીઆરસી ક્લાસીસ એન્ડ વેરી ગુડ મોર્નિંગ ટુ ઓલ. અત્યાર સુધીના લેક્ચરની અંદર ગણિત વિષયની અંદર આપણે વાત કરી ચૂક્યા છે. આપણે અવિભાજ્ય સંખ્યાઓથી શરૂઆત કરેલી આપણી. તો અવિભાજ્ય સંખ્યાઓ, ત્યારબાદ અવિભાજ્ય અવયવીકરણ, ત્યારબાદ અવિભાજ્ય અવયવીકરણની રીતે લસા ગુસા અને ત્યારબાદ લસા અને ગુસાનું સૂત્ર. એક આ ટોપિક પૂરો કર્યો. આ ટોપિક પૂરો કર્યા બાદ આપણે જતા રહ્યા યુક્લિડ પ્રત્યે કે ભાઈ યુક્લિડની ભાગ પ્રવિધિથી. તો યુક્લિડની ભાગ પ્રવિધિથી લસા ગુસા શોધવો છે. એમાં પહેલા ગુસા ઉપર, પછી તમે ગુસા ઉપરથી લસા ઉપર જઈ શકો છો. તો યુક્લિડની ભાગ પ્રવિધિથી ગુસા એક લેક્ચરમાં આપણે એનું બેઝિક શીખ્યા. સેકન્ડ લેક્ચરની અંદર આપણે થોડાક ઉદાહરણો જોઈએ. આજે પણ આપણે થોડાક ઉદાહરણો જોઈએ એને વધારે ક્લિયર કરીશું. અને આના પછીનો જે નેક્સ્ટ ટોપિક છે શાંત દશાંશ અને અનંત દશાંશ, એના વિશે આપણે આ લેક્ચરમાં થોડી ચર્ચા કરીશું. તો ધ્યાનથી આ લેક્ચરને જોઈ લેજો અને આ લેક્ચર સિવાયના એટલે કે જે જૂના પ્રીવિયસ લેક્ચર છે એનું રિવિઝન પણ કરતા રહેજો. તો ફટાફટ જોઈ લઈએ. ફટાફટ નોટબુક અને પેન લઈને બેસી જજો. જે પણ કમેન્ટ કે કંઈ ડાઉટ હોય એ ખાસ અમને જણાવજો. સ્ટાર્ટ કરીએ. તો મેં તમને 2 થી 3 દાખલાના ગણાવેલા. તો અત્યારે આપણે ચોપડીનું જે ઉદાહરણ છે ચોપડીના ઉદાહરણથી જ વાત કરું છું તમને, કે ચોપડીનું એક ઉદાહરણ હતું અને મેં તમને ગણવા આપ્યું હતું કે 4052 આપણે લખી દઈએ કે ઉદાહરણ નંબર 1 છે. ચોપડીનું છે તમારું છે ઉદાહરણ નંબર 1. ઉદાહરણ નંબર 1 છે. ધ્યાનથી એને સમજવાનો પ્રયત્ન કરજો. એ છે 4052. કેટલું છે? 4052 અને 12576. 12576. જે પણ રફ વર્ક કરીશ એ બિલકુલ તમારી સામે કરીશ, બરાબર છે? રકમ લખી દેજો 4052 અને 12576. અને જે વિદ્યાર્થીઓને કદાચ એવું લાગે છે અહીંયાથી કે આ દાખલો અમે જાતે ગણી શકીએ છીએ તો ફટાફટ પોતાની જાતે પ્રયત્ન કરજો ત્યાં. ચલો, હવે આને યુક્લિડની ભાગ પ્રવિધિથી આપણી સામે બે સંખ્યાઓ આપી દીધી છે 4052 અને 12576. બરાબર? તો હવે આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ છે? તો આપણે આનું સોલ્યુશન શોધીએ તો આ બંનેમાંથી મોટી સંખ્યા છે 12576. તો 12576 ઇટ ઇઝ ગ્રેટર ધેન 4052. તો આપણે શું કરીશું? તો 12576 ને 4052 ના ગુણાકાર સ્વરૂપે આપણે એને દર્શાવીશું. તો એ માટે આપણે શું કરી? 4052 છે. હવે મારે શું કરવું પડે જુઓ, 12576 બરાબર 4052 ગુણ્યા ખાલી જગ્યા વત્તા ખાલી જગ્યા. હવે તમે 4000 નો ઘડિયો તો કોઈને આવડે નહીં. એમાં 4052 4000 નો ઘડિયો કદાચ આવડી જાય કેમ કે 4 નો ઘડિયો આવડે તો, પરંતુ 4052 નો ઘડિયો ક્યાંથી લખવું? તો ધ્યાનથી જુઓ, 4000 છે ને એપ્રોક્સિમેટલી 4000 માનો, 4052 ને એપ્રોક્સિમેટલી 4000 માને અને અહીંયા 12000. તેટલું તો ક્લિયર ખબર પડે કે ભાઈ 4052 નો 4 સાથે તો ગુણાકાર હશે જ નહીં. કેમ નહીં હોય? કેમ કે જો આને 4000 માનું તો પણ આ 16000 થઈ જાય, તો આપણે એની કોઈ જરૂર હશે નહીં. એટલે આપણે છેલ્લે ચેક કરવું પડે. શું ચેક કરવું પડે? કે 4052 ગુણ્યા કેટલા કરવા પડે? 3. તો એમાં 4000 ગુણ્યા 3 તો થઈ ગયા તમારા સીધા 12000. અને 52 ગુણ્યા 3 એટલું તો તમને ડાયરેક્ટ આવડવું જોઈએ, 156 થાય. તો અહીંયા આપણે લખી દઈએ 156. તો આ ટોટલ તમારું કેટલું થઈ ગયું? 12156, કે જે આપણા 12576 કરતા નાના છે. હવે આપણે જે ટ્રીક મેં તમને શીખવાડી હતી કે આપણે ઉમેરીશું. આપણે લાવવા છે કેટલા? 12576 લાવવા છે. આપણી પાસે છે કેટલા? તો આપણી પાસે કેટલા છે ભાઈ? 12156. 56 છે, 76 લાવવા છે, 20 ઉમેરો. 121 છે, 125 લાવવા છે તો 4 ઉમેરો. તો કેટલા થઈ ગયા? 420. તો અહીંયા આપણે કેટલા લખીશું? અહીંયા લખીશું ઉમેર્યા 420 અને ગુણાકાર કર્યો 3 થી. આઈ હોપ કે જે બાજુમાં સાદુરૂપ આપું છું એમાં તમને ખબર પડતી હશે. ના ખબર પડે તે સાદુરૂપને ખાસ સમજવાનો પ્રયત્ન કરજો. કેમ કે લખવાના તો આપણે 2 જ આંકડા છે, પરંતુ એ તમે ડિટેલમાં એને સમજી લેશો તો તમને ક્લિયર થઈ જશે. ત્યારબાદ આગળ વધીએ એટલે આપણે ખબર છે કે આને આ કઈ લાઈન કહેવાશે? એ ની લાઈન. આ કઈ લાઈન કહેવાશે? બી ની. આ કઈ લાઈન? ક્યુ ની લાઈન. ને આ કઈ લાઈન? આર ની લાઈન. એટલે બરાબર, એક્ઝામમાં લખવાનું નથી, આપણા સમજણ માટે જરૂરી છે. હવે સમજો તમે, બી છે એ આગળ શિફ્ટ થશે એટલે 4052 અહીંયા આવી ગયા ત્યાં. ક્યુ ની કોઈ જરૂર નથી અને 420 અહીંયા શિફ્ટ થશે. હવે અહીંયા મજા આવશે. તમે 420 નો ગુણાકાર કરતા જાઓ. હવે સમજો, અહીંયા તમને આપ્યા છે, માની લો કે 400 આપ્યા છે અને 4052 એટલે કે અહીંયા 4000 આપ્યા છે. તો સીધું ખબર પડે કે અહીંયા મારે ગુણ્યા 10 કરવા પડે. બરાબર? 400 ગુણ્યા 10 કરું તો 4000 જેટલા થાય. પરંતુ આપણને આપ્યા છે કેટલા? 420. જો હું 420 ગુણ્યા 10 કરીશ તો મારો જવાબ અહીંયા આવશે 4200, જે આપણી સંખ્યા કરતા મોટા છે. એટલે કે આપણી સંખ્યા કઈ છે? 4052 છે. એ 4052 કરતા 4200 મોટા છે. એટલે આપણે શું કરીશું? 10 વડે કામ ચાલશે નહીં, એટલે આપણે 9 વડે ચેક કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, 9 વડે ચેક કરવું એટલે એમાંથી 420 તમારે માઇનસ કરવાના હોય. તો આમાંથી હું 420 કેટલા કરી લઉં? માઇનસ કરી લઉં. 420 માઇનસ કરું તો 100 માંથી 20 જશે તો 80 અને 41 માંથી 4 જાય એટલે કેટલા રહેશે? ત્યાં 37. 3700 ને કેટલા રહે? 80 રહે. બરાબર છે? ક્લિયર? 9 2 18, 1 9 4 36 ને 37, 37 ને 80 થાય. તો બરાબર છે. તો અહીંયા મારે 9 વડે ગુણાકાર કરવો પડે. એ વાત ફાઇનલ થઈ ગઈ. હવે આગળ વધું કે ભાઈ મારે લાવવા છે કેટલા? તો મારે લાવવા છે 4000 ને કેટલા? 52.
મારી પાસે છે કેટલા 3720 કેટલા ઉમેરીશ 0 માં 2 ઉમેરીશ તો અહીંયા 2 થઈ ગયા 8 છે 8 માં 5 જોઈએ છે તો 8 ને 7 કેટલા 15 1 જશે 37 ને 38 એટલે 272 તમે જાતે સરવાળો કરી શકો છો અહીંયા કેટલા આવી ગયા 272 ઇટ ઇઝ ક્લિયર એક એક સ્ટેપ તમારું ક્લિયર થતું હશે ધ્યાન આપજો આવા દાખલા છે એ ક્યાંક ને ક્યાંક તમને તમારી કેલ્ક્યુલેશન સ્પીડ પણ વધારશે અને તમારે એને સમજવાની જરૂર પડશે ત્યાં હવે ફરીથી એ જ વાત કે આપણે એ બી સી ની જગ્યા બદલી દઈએ તો હવે આપણે જઈએ 420 છે અહીંયા આવી જશે તો 420 અહીંયા લખ્યા ક્યુ ની કોઈ જરૂર નથી બી આર તમારા આગળ આવશે 272 હવે 272 એકા 272 દરેકને યાદ હોય હવે 272 ના ડબલ કરો હવે સમજો 272 ના ડબલ કરું પણ 27 ના ડબલ કરીએ તો 54 આવે આપણે તો કેટલા જોઈએ છે 42 તો 272 ગુણ્યા 2 તો થશે જ નહીં એટલે કે 272 એકા 272 હવે સમજો કે ભાઈ 272 છે હું કેટલા ઉમેરું તો મારે લાવવા છે 420 તો 2 છે 2 માં તમારે 8 ઉમેરો 10 આયા 1 આયા 27 ને 28 28 માં તમારે ઉમેરવા પડે 14 એટલે તમારે આવે 42 તો અહીંયા હું કરી દઈશ 148 બરાબર ફરીથી 272 આગળ શિફ્ટ થશે ક્યુ ની જરૂર નથી 148 અહીંયા આવશે 148 એકા 148 અને 148 ગુણ્યા 2 કરું તો 280 થી વધી જશે 296 થાય 270 થી વધી જાય એટલે કે 148 એકા 148 હવે આપણે છે કેટલા 148 લાવા છે કેટલા 272 8 માં 4 ઉમેરું 12 1 14 ને 15 એટલે અહીંયા થઈ જશે 124 વત્તા અહીંયા કેટલા થઈ ગયા 124 ફરીથી 148 હવે આપણને ખબર છે કે 124 ના ડબલ કરીશ 248 થાય બરાબર તો 124 એકા 124 અને એમાં કેટલા ઉમેરી દઉં માત્ર 24 ઉમેરી દઉં જો છેક સુધી જશે ક્યાં સુધી આપણે જવાનું છે કે જ્યાં સુધી આપણને શું ના મળે તો 0 ના મળે કઈ જગ્યાએ આર ની જગ્યાએ 0 ના મળે ત્યાં સુધી આપણે જઈશું આગળ વધુ 124 તો અહીંયા લખ્યા મેં 124 તો અહીંયા શું થઈ જશે 24 24 પંચા 120 આવડવો જોઈએ ઘડિયો 120 માં 4 ઉમેરું ક્લિયર થઈ ગયું 24 પંચા 120 120 માં 4 ઉમેર્યા હવે આગળ 24 આવશે 24 આગળ આવી ગયા એટલે શું થઈ ગયું છે 4 4 6 કેટલા 24 વત્તા કેટલા 0 0 આવી ગયો ત્યાં આપણી ભાગ પ્રવિધિ પૂરી થાય છે શોર્ટકટમાં યાદ રાખવું કે 0 ઉપર હોય આપણો જવાબ પરંતુ એ જવાબ અહીંયા હશે આ થઈ ગયો તમારો ગુસા કોનો ગુસા થઈ ગયો ભાઈ 4052 અને 12576 એના ગુસાનો જવાબ કેટલો આવી ગયો 4 બે એક માર્ક્સમાં દાખલો પૂછાતો હોય છે અહીંયા ગણતરી ખૂબ જ અગત્યની છે તો ઉદાહરણ 1 નો દાખલો ખાસ જોજો અને સાથે સાથે ઉદાહરણ 1 નો દાખલો જોયો એમાં તમે ગણતરી ખાસ જોજો બાકી કોઈ ઉદાહરણ છે ને કે જે તમારે જાતે ગણવું પડે બરાબર છે ઉદાહરણ 1 2 ને હવે હું તમને એક બીજો દાખલો ગણાવું આ બંને દાખલા ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે જે સ્વાધ્યાય 1.1 માં આપેલો છે આ દાખલો જે છે એ આપેલો છે સ્વાધ્યાય 1.1 માં આપેલો છે સ્વાધ્યાય 1.1 નો જે પ્રશ્ન નંબર તમારો 1 છે એ પ્રશ્ન નંબર 1 ની અંદર તમારો બીજા નંબરનો દાખલો છે જે મેં ગઈ વખતે સ્કીપ કર્યો હતો અહીંયા છે 196 અને 38 220 આ દાખલામાં ખૂબ જ ધ્યાન આપજો જે જૂના વિદ્યાર્થીઓ છે તો આ દાખલાને જોઈને બહુ ખુશ થઈ જાય છે ખુશ થવાનું કારણ શું છે જુઓ કે આમાં યુક્લિડની ભાગ પ્રવિધિ કઈ રીતે એપ્લાય થાય અને આપણે કયો એપ્રોચ અહીંયા રાખીએ છીએ સમજો ખાસ 196 અને 38 220 તો ધ્યાનથી સમજો અહીંયા કે તમે શું કરો અહીંયા 196 ને જુઓ તો શરૂઆતના બે આંકડા જુઓ 19 છે અહીંયા કેટલા 38 200 ને કેટલા છે 20 તો અહીંયા જુઓ 38 છે 19 અને 38 પાછળ 3 0 યાદ રાખો અહીંયા પાછળ કેટલા છે 3 0 છે અહીંયા 19 ના પાછળ 1 0 છે એટલે અહીંયા હું કહું 190 બરાબર ખાલી જગ્યા બરાબર અહીંયા મારે લાવવા છે 38000 લાવવા છે બરાબર તો 190 છે તો 190 ગુણ્યા 2 કરું તો 190 ગુણ્યા 2 કરું તો યાદ રાખજો 380 આવે જો 20 કરું તો 3800 આવે અને જ્યારે 200 કરીશ ત્યારે 38000 આવશે એટલે અહીંયાથી એક વસ્તુ ક્લિયર થવી જોઈએ કે મારે અહીંયા જે સંખ્યા આવશે માત્ર 9 સુધી કે 10 સુધી સીમિત નહીં આવે અહીંયા કોઈ પણ સંખ્યા આવી શકે છે બરાબર સમજો હવે 190 200 બરાબર 38 200 ને 38000 આવી ગયા હવે આપણી પાસે તો 196 હતા હવે માની લો કે હું 196 ગુણ્યા અહીંયા 200 કરી લઉં છું 200 તો 196 ગુણ્યા 2 આપણે ફટાફટ કરી લઈએ તો 380 એટલે 300 ને કેટલા થઈ ગયા 92 થઈ ગયા એટલે 39200 થઈ ગયા જે આપણી સંખ્યા કરતા ક્યાંક ને ક્યાંક વધારે છે એટલે હું 200 થી ગુણાકાર કરી શકીશ નહીં સમજો હું અહીંયા 200 થી ગુણાકાર કરી શકીશ નહીં તો આવી વખતે શું કરવાનું બહુ ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે સમજતા થોડીક વાર થશે પરંતુ યાદ રાખજો આની પ્રેક્ટિસ કરશો તો ઘણો બધો તમારો ટાઈમ બચશે અને તમારો એક ઇન્ટરેસ્ટ અહીંયા પેદા થશે માની લો કે અહીંયા કેટલા છે 196 ગુણ્યા મેં કેટલા કર્યા 200 તેનો ડાયરેક્ટ જવાબ મને આવડી ગયો કેમ કે હું 5મા ધોરણમાં શીખીને આવ્યો છું સાહેબ 196 ગુણ્યા 2 એટલે અહીંયા થાય 392 પછી જેટલા 0 હોય એટલા મૂકી દેવાના આવી વખતે તમે શું કરો તરત ને તરત નીચે 196 ગુણ્યા જે પણ સંખ્યા છે એના ગુણ્યા 5 કરી લેવાના હવે કોઈના પણ ગુણ્યા 5 કરવા હોય બરાબર છે તો અથવા તો ચલો ગુણ્યા 5 નથી કરવા તો તમે ગુણ્યા 10 કરો
196 ગુણ્યા 10 કરો એટલે કેટલા થઈ ગયા તમારા 196 અને બાજુમાં તમારે શૂન્ય મૂકી દેવાનું બરાબર. હવે આના અડધા કરી દો એટલે 196 10 ના અડધા 5 કરે તો આ રકમના અડધા કરો 60 ના અડધા 30 થાય. હવે આખા જુઓ 1900 ના અડધા કેટલા થશે ભાઈ 1900 2950 950 થયા અને 950 અને પેલાના અડધા 30 થાય એટલે 980. તો અહીંયા કેટલો જવાબ આવશે 980 બરાબર. હવે સાહેબ તમે આવું કેમ કરાવો છો મને હાલ જ ખબર પડશે. શું કરવાનું જ્યારે મોટી સંખ્યા મળે ત્યારે એના આજુબાજુની 0 વાળી સંખ્યા ધારો તમે બરાબર. બહુ ટાઈમ બચાવશે ભાઈ. ઘણા વિદ્યાર્થીઓ દાખલો છોડી દેતા હોય છે. તો 196 ગુણ્યા 200 કર્યું એટલે ખબર પડી કે ભાઈ 3920 આપેલી સંખ્યા કરતા વધી જાય છે. પછી મેં 196 ગુણ્યા 5 એના માટે શું કર્યું 196 ગુણ્યા 10 કર્યા જે જવાબ આવ્યો એના મેં અડધા કરી દીધા એટલે મને 5 મળી ગયા. હવે તમે બે વસ્તુ કરી શકો છો કે 196 ગુણ્યા 200 છે એમાંથી તમે 196 ગુણ્યા 5 માઇનસ કરો એટલે આમાંથી તમે માઇનસ કરી દો 980 માઇનસ કરી દો. કેટલા માઇનસ કરી દો 980 માઇનસ કરવાના છે. તો આ કેટલા થઈ જશે 196 ગુણ્યા 195 થઈ જશે બરાબર. 3,39,200 છે એમાંથી 980 માઇનસ કરો તો મિત્રો આ કેલ્ક્યુલેશન જોશો ને તો સીધો તમારો જવાબ આવી પડશે. કેમ કે અહીંયા જુઓ સીધા તમે 980 ઉમેરો 0 8 ને 2 10 2 ને 1 3 2 બરાબર 1 એટલે 39,200 આવી ગયા એટલે અહીંયા સીધો તમારો જવાબ 38,220 આવી જાય છે. કદાચ ના આવતો હોત તો આપણને એટલો ખ્યાલ આવી જાત કે આપણી સંખ્યા છે 195 અને 200 ની વચ્ચે છે એટલે તમારે માત્ર ગુણાકાર કરવાનો રહે 196 197 198 ને 199. બાકીના કોઈ ગુણાકાર માટે તમારે મહેનત કરવાની જરૂર પડે નહીં. ખાસ આ ઉદાહરણને સમજજો. ઉદાહરણ એવું હતું કે 196 હતા 196 અને સાથે સાથે તમારે કેટલા લેવાના હતા 38,220. તો એક જ સ્ટેપમાં દાખલો પૂરો થાય છે કે ભાઈ 38,220 એ 196 કરતા મોટા છે એટલે હું 196 ગુણ્યા કેટલા કરી લઈશ 195 કરી લઉં વત્તા હું 0 કરી દઉં તો મારો જવાબ આવી જશે 38,220. ધ્યાન આપજો જે સ્ટેપની અંદર આપણને r બરાબર કેટલા મળે 0 એ સ્ટેપની અંદર જે b હશે ને એ આપણો કેવો હશે ગુસા હશે. યાદ રાખજો આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે કે જે સ્ટેપની અંદર આપણો r જે છે એ 0 મળે ત્યાં આપણો જે b હશે એ આપણો ગુસા થઈ જશે. તો અહીંયા જે b કયો હતો તો b તમારો 196 હતો એ તમારો ગુસા થઈ જશે. તો આ સ્ટેપની અંદર અને આ દાખલાની અંદર તમારો ગુસાનો જવાબ આવશે 196. તો આ બે દાખલા ખાસ ઇમ્પોર્ટન્ટ હતા એને જોઈ લેજો. વિજ્ઞાનની અંદર આપણે પ્રકરણ નંબર જે 10 છે એ થોડુંક લેન્ધી છે એને પણ આપણે આજે કન્ટિન્યુ કરીએ છીએ એ અને સાથે સાથે સામાજિક વિજ્ઞાનના લેક્ચર પણ કન્ટિન્યુ કરતા રહેજો. સો બાય ટેક કેર અને કંઈ પણ તમારો ડાઉટ હોય એ કમેન્ટ સેક્શનમાં ખાસ લખો. બી એક્ટિવ. આપણી પાસે સમય છે આ ગોલ્ડન સમય છે અને હંમેશા યાદ રાખજો ગોલ્ડન સમયને ગોલ્ડન વસ્તુઓને હંમેશા સાચવવી પડે. સમયને સાચવી લેજો. તૈયારી ચાલુ રાખજો અને મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં વેરી સૂન. ત્યાં સુધી બાય ટેક કેર એન્ડ મીટ યુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર વેરી સૂન.